તો આજે આપણે ડિટેલમાં વિડીયો જોશું કે જે ગુજરાત હાઈકોર્ટમાં ભરતી આવી છે સિવિલ જજીસની 219 જગ્યા. ગુજરાત હાઈકોર્ટ ભરતી એટલે ગુજરાતના અલગ અલગ જગ્યામાં જ્યાં મેજિસ્ટ્રેટ, જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસની વેકેન્સીઝ છે તેને ભરપાઈ કરવા માટેની છે. તો એડવર્ટાઇઝમેન્ટ આપણે સમજી લઈએ. એડવર્ટાઇઝમેન્ટ ઓપન કરશો, પીડીએફ ફાઇલ છે અને ગુજરાત hcojas.gujarat.government.in ઉપરથી આજની તારીખમાં જોશો તો સેકન્ડ નંબરની એડવર્ટાઇઝમેન્ટ છે. એડવર્ટાઇઝમેન્ટ આપણે આખી વાંચી લઈએ તો એડવર્ટાઇઝમેન્ટ ફોર ધ રિક્રુટમેન્ટ ઓફ સિવિલ જજીસ. This is RC0719 of 2022. Any application, online application submission date is starting for 3rd of February 2022 till 2nd of March 2022 રાતના 12 વાગ્યામાં 1 મિનિટ બાકી હોય ત્યાં સુધી. હવે એમાં પ્રિલિમિનરી એક્ઝામિનેશન ટેસ્ટ લેવામાં આવશે. ધેટ ઇઝ ટુ બી ટેન્ટેટિવલી શેડ્યુલ્ડ ઓન 15/5/2022. એટલે લોકોને પ્રિપેરેશન કરવા માટે આજે ઘણો 2 થી 3 મહિનાનો સમય પ્રિલિમિનરી માટે મળી જાય છે અને પ્રિલિમિનરી રિઝલ્ટ આવે એના પછી જુલાઈ મહિનામાં 17/7/2022ના દિવસે મેઇન રિટર્ન એક્ઝામિનેશન લેવામાં આવશે. અને જે લોકો મેઇન રિટર્ન એક્ઝામિનેશનમાં પાસ થાય છે they will be appearing in viva voice test. This is called interview. The interview to be held by the appropriate officers, like they are being a sitting judge of the Gujarat. તેના પછી વેકેન્સીઝ એન્ડ પે સ્કેલ છે. પે સ્કેલનો આઈડિયા તમને હશે. 27,700 અને 770નું ઇન્ક્રીમેન્ટ મળે. ક્યાં સુધી તો કે 33,900 સુધી, 33,000 અને 90 રૂપિયા સુધી, અને પછી 930નું ઇન્ક્રીમેન્ટ મળે 40,530 સુધી, પછી 1,080નું ઇન્ક્રીમેન્ટ મળે 44,850 સુધી, પ્લસ અલાવન્સીસ જે કંઈ પણ મળતા હોય તે. ભરતી ટોટલ 219 છે, જેમાં જનરલ 112 જગ્યા છે, શેડ્યુલ કાસ્ટ માટે 15 જગ્યા છે, શેડ્યુલ ટ્રાઇબ માટે 33 જગ્યાઓ છે, અને સોશિયલી એન્ડ એજ્યુકેશનલી બેકવર્ડ ક્લાસ માટે 59 જગ્યાઓ છે. એમ ટોટલ 219 અને ફિઝિકલી ડિસેબલ માટે 9 જગ્યાઓ છે. સેકન્ડ પેજ ઉપર ફોરવર્ડ થઈએ તો ઇટ ઇઝ સુટેબલ ઇફ સુટેબલ કેન્ડિડેટ બિલોંગિંગ ટુ ધ રિઝર્વ કેટેગરી આર નોટ અવેલેબલ ફોર ધ સિલેક્શન ઇન ધ ફાઇનલ સિલેક્ટ લિસ્ટ, ધ પોસ્ટ વુડ બી ફિલ્ડ અપ as may be directed by the High Court in its full court meeting. The High Court reserves the right to alter the number of vacancies notified. આ 219 જગ્યાઓ છે તો એનો મતલબ એવો નથી કે 219 લોકોને પાસ કરવા ફરજિયાત છે, એવો કોઈ જ મતલબ થતો નથી. મિનિમમ માર્ક્સ સિક્યોર કર્યા હશે બધી જ એક્ઝામિનેશનમાં એમને લેવામાં આવશે. અને રિઝર્વ કેટેગરી માટે એક નોટ આપેલી છે કે રિઝર્વ કેટેગરીમાં જે મિનિમમ ક્રાઇટેરિયા કોઈ ફોલો નથી થતો કેન્ડિડેટનો, તો એ રિઝર્વ કેટેગરી કઈ રીતે ફિલઅપ કરવી, એ પ્રપોર્શનેટ રેશિયોમાં 219 માની લો નથી થતી તો એના પ્રપોર્શનેટ રેશિયોમાં દેટ ઇઝ રાઇટ ઇઝ રિઝર્વ બાય ધી ઓનરેબલ ધી ગુજરાત હાઈકોર્ટ. ક્વોલિફિકેશનની વાત કરીએ તો એસેન્શિયલ ક્વોલિફિકેશન શું હોવા જોઈએ? અ પ્રોસ્પેક્ટિવ કેન્ડિડેટ મસ્ટ possess a degree in law from a university recognized by law in India and will have to pass the vernacular Gujarati language proficiency test. પ્રોફિશિયન્સી ટેસ્ટમાં એવું છે કે જે કેન્ડિડેટ ગુજરાતથી બિલોંગ નથી કરતા અને ગુજરાતમાં એક્ઝામિનેશન આપવા માટે આવે છે, અને ધ બેઝિક થિંગ ઇઝ હું તમને એટલું કહેવા માંગીશ કે જે ગુજરાત જ્યુડિશિયરીની એક્ઝામિનેશન છે દેટ ઇઝ ઇઝીયર દેન અધર સ્ટેટ. કે રાજસ્થાન અને બીજા ઘણા સ્ટેટ કરતાં ઇઝી છે, એટલે રાજસ્થાનથી લોકો અહીંયા આવીને પ્રિફર કરે છે એક્ઝામ આપવા માટે. દે આર નોટ અવેર અબાઉટ ગુજરાતી લેંગ્વેજની એમને બહુ નોલેજ નથી હોતું. એટલા માટે પ્રોફિશિયન્સી ટેસ્ટ ઇન ગુજરાતી એટલે વર્નાક્યુલર લેંગ્વેજમાં. આપણે અહીંયા દાવાઓ અને મેટર્સ બધી ગુજરાતીમાં ફાઇલ થતી હોય છે, એટલા માટે દે મસ્ટ બી નોઈંગ ધી વર્નાક્યુલર લેંગ્વેજ ઓફ ધ સ્ટેટ. એટલા માટે જે લોકોને 10મા 12મામાં ગુજરાતી લેંગ્વેજ નથી એવા લોકો ગુજરાતના પણ હોઈ શકે છે, ગુજરાતની બહારના પણ છે, એવા લોકોને પ્રોફિશિયન્સી ટેસ્ટ ઇન વર્નાક્યુલર લેંગ્વેજ આપવી પડશે. દેટ ઇઝ ઇન્સ્ટ્રક્શન નંબર 5I
5I4, ઇટ ઇઝ IV એટલે કે 4. બરાબર છે, એને આપણે સ્કીપ કરીએ છીએ, આગળ જઈએ છીએ. અને કેન્ડિડેટ who possesses degree in law from the academic year 2009-10 and onwards must have also passed the all India bar examination. 2009-10 પછી ઓલ ઇન્ડિયા બાર એક્ઝામિનેશન આવ્યું છે, અને જે 9-10 પછીની જેની ડિગ્રી છે એને ઓલ ઇન્ડિયા બાર એક્ઝામિનેશન પાસ કરેલી હોવી જરૂરી છે. બરાબર. મસ્ટ બી વર્કિંગ ઇન ધ કોર્ટ્સ ઓર અધર અલાઇડ ડિપાર્ટમેન્ટ ઓન ધ લાસ્ટ ડેટ ઓફ ફિક્સ ઓફ રિસીપ્ટ ઓફ ધી એપ્લિકેશન. જ્યારે એપ્લિકેશન કરી છે ત્યારે લો પ્રેક્ટિસ કરતા હોવા જોઈએ કે લો ડિપાર્ટમેન્ટ સાથે સંકળાયેલા કોઈ પણ ત્યાં જોબ કરતા હોવા જોઈએ કે એની સાથે સંકળાયેલ કોઈ વસ્તુમાં જોડાયેલા હોવા જોઈએ. કેન્ડિડેટ વર્કિંગ ઇન ધ કોર્ટ અધર દેન અલાઇડ ડિપાર્ટમેન્ટ્સ મસ્ટ બી હોલ્ડિંગ LLB ડિગ્રી of 3 years course or 5 years course from the recognized university. 5 year law course કરેલો પણ 5 year law course is also there, and 3+3 BCom કે BCA કે BSc plus LLB કરેલું હોય, they are also eligible. Must possess a certificate certifying to be possessing a basic knowledge of computer application operation issued by the government institute or other recognized institute as set or by government of Gujarat in general administrative department, resolution number so and so dated so and so. આમાં CCC પ્લસ O પ્લસ આ જેમાં કોઈ પણ સર્ટિફિકેશન જરૂરી છે. CCC સર્ટિફિકેટ તો જરૂરી જ છે, CCC સર્ટિફિકેટ હોવું જોઈએ. આગળ જઈએ એજ લિમિટ માટે. એઝ ઓન ધ લાસ્ટ ડેટ ઓફ ધ ફિક્સ ફોર ધ સબમિશન ઓફ ઓનલાઈન એપ્લિકેશન, અ કેન્ડિડેટ બિલોંગિંગ ટુ ધ જનરલ કેટેગરી મસ્ટ નોટ હેવ ક્રોસ ધ એજ ઓફ 35 years એન્ડ અધર એટ ધ ટાઈમ ઓફ સબમિશન ઓનલાઈન એપ્લિકેશન. કેન્ડિડેટ બિલોંગિંગ ટુ જનરલ કેટેગરી મસ્ટ નોટ હેવ ક્રોસ. જનરલ કેટેગરીના વ્યક્તિઓ છે 35 વર્ષથી વય મર્યાદા એની વધારે હોવી ના જોઈએ. બરાબર. ઇન કેસ ઓફ કેન્ડિડેટ બિલોંગિંગ ટુ ધ શેડ્યુલ કાસ્ટ ઓર શેડ્યુલ ટ્રાઇબ ઓર સોશિયલી એજ્યુકેશનલી બેકવર્ડ ક્લાસ declared as such the government of Gujarat as well as disabled person physically or ex-serviceman must not have completed 38 years of age. 38 વર્ષની ઉંમર કમ્પ્લીટ ના થયેલી હોવી જોઈએ. બરાબર, કે 38 વર્ષથી નાના હોવા જોઈએ. એમ કહેવાનો મતલબ એવો કે 38 વર્ષને 1 મહિનો કે 38 એક દિવસ પણ હોય તો એ ના ચાલે. The employee working in the court or allied department shall be allowed on a uniform basis relaxation of the maximum period of 5 years or extend equal number of years for which service has been put in by him or her, whichever is less in the upper age limit. હવે આમાં એવું છે કે the employees working in the courts or other allied departments shall be allowed on a uniform basis. બરાબર છે, સમાન રીતે relaxation of a maximum period of 5 years to the extent of equal number of years for which service has been put in. બરાબર છે, કે 5 વર્ષનું એમને રિલેક્સેશન આપવામાં આવશે કે જે ગવર્મેન્ટમાં કે કોઈ અલાઇડ ડિપાર્ટમેન્ટમાં હશે કે ઓલરેડી જોબ કરતા હોય કે આ એના માટે છે કે જો કોઈ કોર્ટ સ્ટાફમાં જોબ કરે છે, કોઈ કોર્ટના સ્ટેનો છે, કોર્ટ સ્ટાફમાં રજિસ્ટ્રાર છે, આવા લોકો માટેનું એક રિલેક્સેશન છે. However, in any case, the upper age limit for the candidate under the category shall not exceed. આ બધી લિમિટને બધું કરતાં 40 વર્ષથી વધારે કોઈ જ હોવું ના જોઈએ at the last online application. Fees and amount of fees. The candidate belonging to the general category are required to pay examination fees of ₹1,000 plus bank charges, whereas ₹500 plus bank charges are required to be paid by the candidate belonging to the scheduled caste and scheduled tribes, especially educationally backward, physically disabled persons and ex-serviceman category via print application pay fee button. આ પ્રોસિજરલ આસ્પેક્ટ છે. જનરલ કેટેગરીને ₹1000 અને બીજી કેટેગરી માટે whereas bank charges, whereas 500 plus bank charges are required to be paid by the candidates belonging to scheduled caste and scheduled tribes. આ પહેલાં ફ્રી હતું અને આ જનરલ માટે ₹500 પર માય આઈડિયા. અત્યારે ₹1000 જનરલ કેટેગરી માટે અને અધર માટે 500 થઈ ગયા છે. બરાબર. હવે નેક્સ્ટ, carefully read the following message to help you give the mode of payment, online payment or cash challan
challan will be generated online at the SBI Pay website. In case of online payment mode after successful payment, આ બધું પ્રોસિજરલ આસ્પેક્ટ છે. કેશ ચલણ પણ ભરી શકો છો ઓનલાઈન ફી પણ. બધા જનરલી બધા લોકો ઓનલાઈન વધારે પ્રિફર કરતા હોય છે પ્રોસિજરલ આસ્પેક્ટમાં. Schedule of the examination, 5th number, and syllabus. Preliminary examination of eliminate test tentatively scheduled on 15 tentative. The candidate would be able to download the e-call letter come admission slip from the HC OJS portal. આજે 9/5/2022 તમે એને ડાઉનલોડ કરી શકશો. ટુ બી અપિયર્ડ ઓન 15/5/2022. બરાબર. પ્રિલિમિનરી એક્ઝામિનેશન શેલ બી ઓફ 100 માર્ક્સ. 100 માર્કની MCQ ટેસ્ટ હોય છે. 2 કલાકનો સમય આપે છે. કન્સ્ટિટ્યુટ મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન. each mark contains each of 1 mark with negative marking of 0.33. તમારા 4 સવાલે 1 માર્ક. 4 સવાલ ખોટા છે તમારા તો તમારો 1 માર્ક કટ થઈ જશે 0.33. 3 સવાલ ખોટા છે બરાબર, તમારો 1 માર્ક કટ થઈ જશે. હવે એમાં સિલેબસ આપ્યો છે. આમાં સિલેબસમાં અમુક સિલેબસીસ, અમુક એક્ટ્સ છે, જે માની લો ગુજરાત પ્રોહિબિશન એક્ટ છે. આ બધા એક્ટ છે. એક વખત 2 એક્ટ્સ તમે લઈ અને 2 એક્ટ્સ આખા વાંચી જાઓ અને સમજી જાઓ તો બહુ ઇઝી રહે તમારા માટે. ઇન્ડિયન પિનલ કોડ, CRPC, એવિડન્સ એક્ટ, ગુજરાત પ્રોહિબિશન એક્ટ, પ્રોબેશન ઓફ ઓફેન્ડર્સ એક્ટ, જ્યુવેનાઇલ જસ્ટિસ એક્ટ, પ્રોટેક્શન ઓફ પોક્સો એક્ટ, ગુજરાત પ્રિવેન્શન ઓફ ગેમ્બલિંગ એક્ટ, ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટ, પ્રી કન્સમ્પશન અને પ્રી નટલ ડાયગ્નોસ્ટિક ટેકનિક્સ એક્ટ, બરાબર છે. નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ, બધા નોર્મલ એક્ટ છે. રજિસ્ટ્રેશન ઓફ બર્થ એન્ડ ડેટ્સ, નાની 100 પાનાની ચોપડીઓ છે આ રજિસ્ટ્રેશન ઓફ બર્થ એન્ડ 100 પાના કરતાં પણ ઓછી છે. પ્રોટેક્શન ઓફ ચાઇલ્ડ, બહુ નાના 50 થી 60 કલમોની વચ્ચેના કાયદાઓ છે. ઇઝીલી તમે સમજી શકો એવું છે. આમાં ઘણા બધા ક્લાસીસ પણ થાય છે, તમે ક્લાસીસ પણ જોઈન કરી શકો છો. પછી પાર્ટ બીમાં આવશે CPC, લિમિટેશન, કોન્ટ્રાક્ટ એક્ટ, કોન્સ્ટિટ્યુશન, પાર્ટનરશિપ એક્ટ, સ્પેસિફિક રિલીફ એક્ટ, ગુજરાત કોર્ટ ફીસ એક્ટ, સેલ ઓફ ગુડ્સ એક્ટ, ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટ, આર્બિટ્રેશન એન્ડ કન્સિલિએશન, કોમર્શિયલ કોર્ટ્સ એક્ટ, સક્સેશન લોસ. પાર્ટ સીમાં જનરલ નોલેજ, ઇંગ્લિશ લેંગ્વેજ ટેસ્ટ, રિઝનિંગ, ન્યુમેરિકલ. આ બધા જે GPSC UPSCના કોઈ પણ સિલેબસ હોય અને પાસ્ટ પેપર્સમાંથી આપ જોઈ લેશો. પાસ્ટ પેપરમાંથી આ ખાસ કરીને પાસ્ટ પેપરમાંથી આ બધી પાર્ટ C વાળું છે. ABC ત્રણેયનું મળી જશે, પણ પાસ્ટ પેપર ખાસ કરો. ધ લેંગ્વેજ ઓફ ધ ક્વેશ્ચન ઓફ પેપર પ્રિલિમિનરી એક્ઝામિનેશન વિલ બી ઇંગ્લિશ ઓનલી. MCQ ઇંગ્લિશમાં રહેશે. ધ પ્રિલિમિનરી એક્ઝામિનેશન ઓબ્જેક્ટ વિલ બી assessed, evaluated by the computer as per the entries made on the OMR sheet. OMR sheet આપવામાં આવશે. OMR sheetમાં બ્લેક ટિક કરવાનું હોય છે અને that is be computer will be seeing it. અને આ પછી જે ગુજરાતી વર્નાક્યુલર લેંગ્વેજ ટેસ્ટ કે જેને 10મા 12મામાં ગુજરાતી નહોતું એના માટેની છે. આ બધા ગુજરાતી જશો એટલે મારે એમાં કોઈ જાજુ કહેવાની જરૂર નથી. To become eligible for a main written examination of the candidate has to secure 50% mark in the preliminary examination and must also pass the secondary and higher secondary examination with subject to Gujarati. બરાબર છે. મેઇન રિટર્ન એક્ઝામિનેશનમાં પ્રિલિમિનરીમાં તમારે 50% માર્ક હોવા જરૂરી છે. The language of the question paper will be English. Preliminary examination shall be assessed, evaluated, computer evaluate થશે. At this page number 7 ઉપર આવે છે પાછા 7 કેમ નથી થતું. Has to secure 50% mark preliminary examination and 40% mark for test Gujarati language in case of you have not passed any secondary and higher secondary. 10મા 12મામાં નથી તો ગુજરાતીની ટેસ્ટ લેવામાં આવે છે એમાં 40% માર્ક હોવા જોઈએ. The marks obtained by the candidate in the preliminary examination, eliminated as well as the test of Gujarati language, shall not be taken into consideration by preparing a final merit list of candidates. એ 50 માર્ક આવ્યા એટલે એ પાસ થઈ ગયા. એટલે ફાઇનલ મેરિટ લિસ્ટ જે તમારું બને એમાં એને કોઈ કન્સિડરેશન 50-51 માર્કવાળો પણ પાસ, 99 માર્કવાળો પણ પાસ. એનો ફાઇનલ મેરિટ લિસ્ટ જે તમારું ઇન્ટરવ્યૂ સમયે જે મેઇન રિટર્ન એક્ઝામિનેશનમાંથી પાસ થઈને તમે બનાવ્યું હોય એની હારે કોઈ લેવા દેવા નથી. મેઇન રિટર્ન એક્ઝામિનેશનની ડિસ્ક્રિપ્ટિવ ટેસ્ટ ટેન્ટેટિવ શેડ્યુલ 17/7/2022 એની પહેલાં તમારું પ્રિલિમિનરી રિઝલ્ટ આવી ગયું.
દેન એવું નથી પ્રિલિમિનરી ઇફ યુ આર કોન્ફિડન્ટ કે ભાઈ તમે પાસ થઈ જશો તો યુ કેન સ્ટાર્ટ ધી પ્રિપેરેશન. બધા એક રિપીટ થાય છે મોસ્ટલી, બરાબર છે. એટલે એ બધા તમારે રિટર્ન એક્ઝામિનેશન આપવાની છે. 100 માર્કનું ક્રિમિનલનું પેપર રહેશે, 100 માર્કનું સિવિલનું પેપર રહેશે, 3 કલાકનું ડ્યુરેશન રહેશે, બરાબર. 2 પેપર રહેશે. થોડા ઘણા એક્સ વધારે છે એ આપ જોઈ શકો છો પીડીએફમાંથી. લેંગ્વેજ ઓફ ક્વેશ્ચન પેપર 1, ક્વેશ્ચન પેપર 2, મેન રિટર્ન એક્ઝામિનેશન શેલ બી ઇંગ્લિશ. આન્સર ઓફ ધ ક્વેશ્ચન પેપર 1 and 2 મેન રિટર્ન એક્ઝામિનેશન મે બી ગિવન ઇધર ઇન ઇંગ્લિશ ઓર ગુજરાતી. જવાબ એનો ઇંગ્લિશ કે ગુજરાતી બંને લેંગ્વેજમાં, બંનેમાંથી કોઈ એક લેંગ્વેજમાં આપી શકો. કેન્ડિડેટ બિલોંગ ટુ શેડ્યુલ કાસ્ટ એન્ડ શેડ્યુલ ટ્રાઇબ મિનિમમ 45% માર્ક સિક્યોર કરે તો SC/ST માટે 45% માર્કનું 5 માર્કનું 5%નું રિલેક્સેશન છે અને મેન રિટર્નમાં 50%. વાઇવા વોઇસ will be of 50 marks. The object of Viva is to assess the suitability of the candidate for the cadre of judging the mental alertness, knowledge of law, clear and logical exposition, balance of judgment skills, attitude, ethics, power of assimilation, power of communication, character and intellectual depth એન્ડ ધી લાઇક ઓફ ધી કેન્ડિડેટ. આ બધી તમારી જજિંગની સ્કિલ કેવી છે, તમારો એટીટ્યૂડ કેવો છે, આ બધી વસ્તુઓને ધ્યાન રાખવામાં આવશે આ વાઇવા વોઇસ ઇન્ટરવ્યૂમાં. ધીસ ટુ બી ટેકન બાય ધી સિટિંગ જજીસ ઓફ ધી ગુજરાત હાઈકોર્ટ મોસ્ટ પ્રોબેબલી, એઝ પર માય નોલેજ. ઇટ કેન ચેન્જ. In view of the amended rules, so and so, Gujarat Judicial Service rules 2014, since the character suitability candidate roles and important paramount place being considered for the appointment of the state judicial thereof, they kindly note that this aspect can be inquired into by the competent authority prior to revival. આ તમે રિટર્નમાં પાસ થઈ ગયા પછી તમારી ઉપર કોઈ પણ રીતે એ લોકો ઇન્ક્વાયરી કરી અને જાણી શકે છે કે તમારું કેરેક્ટર કેવું છે, બરાબર. prior to the revival, as per the annexure, whether an candidate lives beyond his known means of income. If yes, please mention. Whether he mixes with such person, he should not. કોઈ અનલોફુલ એક્ટિવિટી વાળા વ્યક્તિઓ સાથે રહેશો કે નહીં. વેધર એની એડવર્સ રિપોર્ટ કમ્પ્લેન્ટ ફાઇલ થઈ છે ઇન્ટિગ્રિટી માટે. એઝ કમ્પ્લેન્ટ ઓથોરિટી, ઇફ યુ હેવ લર્ન્ટ અબાઉટ ડાઉટફુલ ઇન્ટિગ્રિટી, કે ભાઈ ખરાબ માણસ છે, ઇન્ટિગ્રિટી સારી નથી. ધ કમ્પ્લેન્ટ ઓથોરિટી હેઝ નો નોલેજ ઓફ અબાઉટ ફેક્ટ્સ. ઇટ મે બી ઇન્ક્વાયર ફ્રોમ ધ સોર્સિસ લાઇક જ્યુડિશિયલ ઓફિસર્સ, તાલુકા લેવલ હેડ ઓફ ધ ડિપાર્ટમેન્ટ ઇન ધ કેન્ડિડેટ ઇઝ કન્સર્ન, બાર કાઉન્સિલ સર્ચ કરી શકે છે, જ્યુડિશિયલ ઓફિસર સર્ચ કરી શકે છે, હેડ ડિપાર્ટમેન્ટ સર્ચ કરી કે એની રીતે વોટ સ્ટેટેડ અબાઉટ ધ કમ્પ્લેન્ટ ઓથોરિટી મસ્ટ mention the specific detail adverse marks, if any, department inquiry, if any, whether pending or concluded, in relation to the integrity of the candidate. Suppose preparation of the select list. Selected candidates shall be made on the basis of aggregate marks obtained by the candidate in the main written examination and viva. Main written examination and viva was aggregation kari, then after the merit list will be prepared. Production of the bond. The candidate upon eventually regular appointment, he or she shall require to execute bond or sum of rupees 5 lakhs on the condition that after joining the service she serve for a minimum period of 3 years after completion of training, and in case if or she resigns from the service, leaves service in any other manner before or above mentioned period, the entire amount of the bond would be liable to be forfeited. 5 લાખ રૂપિયાનો બોન્ડ સાઇન કરવાનો હોય છે. યુ હેવ ટુ સર્વ ફોર મિનિમમ 3 years. આમાં જ્યુડિશિયલ એકેડેમીમાંથી તમને ટ્રેનિંગ આપવામાં આવે છે, હાઉ ટુ જજ અ કેસ, હાઉ ટુ રાઇટ અ જજમેન્ટ, આવી બધી ટ્રેનિંગ આપવામાં આવે છે. ટ્રેનિંગ આપી અને પછી જો તમે 3 વર્ષ સુધી સર્વ કરવામાં નિષ્ફળ જાઓ છો અને તમને 3 વર્ષ સુધી નથી સર્વ કરતા, એ વચ્ચેના પીરિયડમાં તમે રિઝાઇન આપો છો, તો ધેન યોર બોન્ડ વિલ બી ફોરફિટેડ. 5 લાખ રૂપિયા તમારા ફોરફિટ થશે. નો પર્સન શેલ બી એલિજિબલ ફોર ધી અપોઇન્ટમેન્ટ ટુ ધ સર્વિસ
આ લોકો ડિસ્ક્વોલિફિકેશન ઓફ અપોઇન્ટમેન્ટ છે કે જે લોકો ક્વોલિફાઈ નથી, અનલેસ હી ઓર સી ઇઝ અ સિટીઝન ઓફ ઇન્ડિયા, ભારતીય નાગરિક હોવો જોઈએ. ઇફ એન્ડ સી ઇઝ ડિસમિસ ફ્રોમ ધ સર્વિસ ઓફ સેન્ટ્રલ ગવર્મેન્ટ, એની સ્ટેટ ગવર્મેન્ટ, યુનિયન ટેરિટરી ઓર એની હાઈકોર્ટ ઓફ સ્ટેટ્યુટરી, કે ભાઈ કોઈને એને ડિસમિસ કરવામાં આવ્યો છે સર્વિસમાં કે આવી છે, એ સિવાય કન્વિક્ટેડ, સજા કરવામાં આવી છે, ઇન્વોલ્વ ઇન મોરલ ટર્પિટ્યુડ, or who is or has been permanently debarred or disqualified by the High Court, કે ભાઈ ડિબાર્ડ કરવામાં આવે છે કોઈ પણ વસ્તુ માટે. If or she is directly indirectly influenced by the recruiting authority, any means કોઈ ઇન્ફ્લુઅન્સ કરવામાં આવે recruiting authority. Very to the point disqualifications are there. If he or she, if he is a man, has more than one wife, બે બાયડીઓ છે living, and if a woman has married man already having another wife, આ સમજવા જેવું છે. If is a man has more than one wife living, બે જીવિત પત્નીઓ છે, and if a woman has married a man ઓલરેડી હેવિંગ અનધર વાઇફ, આ કોઈ વ્યક્તિની બીજી પત્ની પણ છે તો એ પણ ડિસ્ક્વોલિફાય થશે. પ્રોસિજર ફોર કન્સર્ન કેન્ડિડેટ ટુ નો ધ માર્ક, એટલે આ રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટની અંદર તમે આ બધી પ્રોસિજર પૂરી થઈ જાય પછી તમે માંગી શકો છો કે ભાઈ મને કેટલા માર્ક્સ હતા. જનરલ ઇન્સ્ટ્રક્શન્સ છે. કેન્ડિડેટ બિલોંગિંગ ટુ જનરલ કેટેગરી બોર્ન બિફોર 2-3 કેન્ડિડેટ બિલોંગ ટુ રિઝર્વ કેટેગરી SC/ST ફિઝિકલી શેલ નોટ બી એલિજિબલ ટુ એપ્લાય. 87 પહેલાંના બોન્ડ છે એ એપ્લાય નહીં કરી શકે. સ્પેસિફિક આપી દીધું, એજ લિમિટ તમારે કાઉન્ટ ના કરવી પડે. એ કેન્ડિડેટ હુ હેઝ સક્સેસફુલી સબમિટેડ ઓનલાઈન એપ્લિકેશન શેલ ઓનલી બી એલિજિબલ. એપ્લિકેશન ઓનલાઈન સક્સેસફુલી થવી જોઈએ તમારી, એમાં કોઈ વાંધા વચકા ના આવવું જોઈએ. ડિસિઝન ઓફ ધ હાઈકોર્ટ વિલ બી રિટેડ અધરવાઇઝ કેન્ડિડેટ એક્ઝામિનેશન મેન એક્ઝામિનેશન વાઇવા વોઝ ડેટ શેલ બી ફાઇનલ. હાઈકોર્ટનો નિર્ણય ફાઇનલ રહેશે. A candidate shall have to appear at their own expenses for the ભાઈ તમારા પોતાના સ્વખર્ચે આવવાનું રહેશે, આવું કહેવામાં આવે છે. આ એક્ઝામ જનરલી અમદાવાદમાં લેવાતી હોય છે. બેનિફિટ ઓફ રિઝર્વેશન શેલ બી ગ્રાન્ટેડ તો કેન્ડિડેટ્સ બિલોંગિંગ ટુ શેડ્યુલ કાસ્ટ એજ્યુકેશન રિક્વાયર્સ પ્રોવાઇડેડ દેટ ધ રિસ્પેક્ટિવ સર્ટિફિકેટ, એલિજિબિલિટીનું સર્ટિફિકેટ તમારે આપવું પડશે. કમ્પેરેટર ઓફ ધ સ્ટેટ ઓફ ગુજરાત, આ ગુજરાતનું હોવું જોઈએ, એટલે કે રાજસ્થાનથી કોઈ SC/STનો કે જનરલ કેટેગરી કે સોશિયલી એજ્યુકેશનની બેકવર્ડ ક્લાસનો કેન્ડિડેટ આવી અને ગુજરાતમાં સર્ટિફિકેટ આપે છે તો તેનું રિઝર્વેશન ગણવામાં આવશે. દેટ ઇઝ બેનિફિટિંગ ટુ ધી જનરલ કેટેગરી ઓફ ગુજરાત. ગુજરાતની જનરલ કેટેગરી માટે બેનિફિટિંગ છે. અપર એજ લિમિટ shall be granted to physically disabled provided that the certificate of speech of the disability issued by the competent authority produced by the candidate as when called for, whereas the relaxation of upper age limit shall be granted ex-serviceman name with an upper age limit to grant identity card. બધું ડોક્યુમેન્ટ આપવું. એમ્પ્લોયી વર્કિંગ ઇન ધ ફોલોઈંગ ડિપાર્ટમેન્ટ્સ આર કન્સિડર એઝ એમ્પ્લોયી. અલાઇડ ડિપાર્ટમેન્ટની હવે ડેફિનેશન આપી દીધી કે કોણ કોર્ટ ઓફ ગુજરાત, સબઓર્ડિનેટ ગુજરાત ઓર એની કોર્ટ સબઓર્ડિનેટ કોર્ટમાં કામ કરતા હોય એમ્પ્લોયી. ઓફિસ ઓફ ધ ગવર્મેન્ટ લીડર હાઈકોર્ટ ઓફ ગુજરાત, જીપી ઓફિસમાં કામ કરતા હોય હાઈકોર્ટની. ઓફિસ ઓફ ધ ગવર્મેન્ટ લીડર સિટી સિવિલ કોર્ટની જીપી ઓફિસમાં કામ કરતા હોય. ઓફિસ ઓફ ધ લીગલ સેક્શન ઓફ લીગલ ડિપાર્ટમેન્ટ સચિવાલયના કાયદા વિભાગમાં કોઈ કામ કરતા હોય. ધ લિસ્ટ ઓફ ધ એલિજિબલ કેન્ડિડેટ વિલ બી પ્લેસ્ડ ઓજેસએચસી પોર્ટલમાં જે તે સમયે રિઝલ્ટ, એને કોઈ તારીખ ફિક્સ હોતી નથી. કેન્ડિડેટ એડવાઇઝ ટુ કીપ ધ ચેક કરતા રહેજો એવું કહેવામાં આવે છે, સલાહ આપવામાં આવે છે. કેન્ડિડેટ વિલ બી રિક્વાયર્ડ ટુ ડાઉનલોડ કોલ લેટર યુઝિંગ ધ એપ્લિકેશન નંબર અને ડેટ ઓફ બર્થથી કોલ લેટર. કેન્ડિડેટ્સ વિલ હેવ ટુ પ્રોડ્યુસ એટ ધ ટાઈમ ઓફ અપેરિંગ ટુ ધ મેન વાઇવા આઈડેન્ટિટી કાર્ડ સાથે લઈને જવાનું રહેશે. વાઇવા વોઇસ અને મેન રિટર્ન એક્ઝામિનેશન આપે ત્યારે એ કોલ લેટરની એડમિશન સ્લિપ સાથે લઈને જવાની રહેશે. એન્ટ્રી ઓફ ધ કમ્પાઉન્ડ એક્ઝામિનેશન વિથ ધ મોબાઈલ ફોન સ્ટ્રિક્ટલી પ્રોહિબિટેડ છે. લેપટોપ ઇલેક્ટ્રોનિક ગેજેટ સ્ટ્રિક્ટલી પ્રોહિબિટેડ છે. કોઈ પણ એની સાથે મળશે તો એને ડિબાર્ડ કરવામાં આવશે અપીયર થવા માટે.
preliminary examination as the case may be. બરાબર છે. All examination will be made available at the High Court website or any other website. Result of obtained marks result પણ એમાં પ્રોડ્યુસ કરવામાં આવશે. Mere success in examination shall not confer the right or તમે મેઇનમાં કે રિટર્ન એક્ઝામિનેશનમાં કે પ્રિલિમમાં પાસ થઈ જાવ તો તમને કંઈ રાઇટ નથી મળી જતો અપોઇન્ટમેન્ટમાં. વાઇવા વોઇસ અને મેરિટ ઉપરથી મળશે. રિક્વિઝિટ પ્રેક્ટિસ એક્સપિરિયન્સ સર્ટિફિકેટ ફ્રોમ ધ કોમ્પિટન્ટ પ્રેક્ટિસિંગ સર્ટિફિકેટ લેવાનું રહેશે. આ બધું તમારે અપોઇન્ટમેન્ટ પછીના મુદ્દાઓ છે. એટ પ્રેઝન્ટ કેન્ડિડેટ આર નોટ રિક્વાયર્ડ ટુ સેન્ડ કોપીઝ ઓફ એની ટેસ્ટિમોની ડોક્યુમેન્ટ they shall have required to produce a printout duly filed online application, self-attested photocopies, freshly taken color passport size to be conducted by the High Court. આ પછીની પ્રોસેસ છે. પ્રિન્ટ આઉટ ઓફ ધ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, એજ્યુકેશન ક્વોલિફિકેશન, સનદ, આ બધી પછીની પ્રોસેસ છે. ઇફ યુ આર ગેટિંગ સક્સેસ. સ્કીપ કરશું પેજ નંબર 15. આ સર્ટિફિકેટ આવું સર્ટિફિકેટ હોવું જોઈએ પ્રેક્ટિસિંગ માટેનું. એનું ફોર્મેટ આપી દીધું છે. દેટ યુ કેન કટ કોપી પેસ્ટ એન્ડ મેક સર્ટિફિકેટ. While applying online for the post of application should ensure that he or she fulfill eligibility or norms mentioned in it. Correct. આ બધા તમે જે ફૂલફિલ કરો છો ઓનલાઈન એપ્લિકેશન આ બધું સાચું હોવું જોઈએ. કેન્ડિડેટ શુડ preserve his application number and confirmation number after submitting the online application for the future correspondence. એપ્લિકેશન નંબર તમારે ખાસ યાદ રાખવાનો રહેશે. કેન્ડિડેટ શુડ સ્કેન હિઝ ફોટોગ્રાફ 5 સેન્ટીમીટર. આ બધું તમને 10 કેબીની અંદર સિગ્નેચર અને ફોટોગ્રાફ હોવો જોઈએ. તમે ટેકનિકલ આસ્પેક્ટમાં યુટ્યુબમાં વિડીયો જોશો મળી જશે કઈ રીતે કરવું હોય. કેન્ડિડેટ સેલ્ફ ફિલ ઓફ ધ રિક્વાયર્ડ ડેટા એપ્લિકેશન અકોર્ડિંગ ટુ ઇન્સ્ટ્રક્શન પ્રમાણે રિક્વાયર્ડ ડેટા. મોર દેન વન્સ એપ્લાય નથી કરવાનું. ખરાબ એપ્લિકેશન પાછું પહેલેથી જોઈ કાઢવીને વ્યવસ્થિત જ એપ્લિકેશન ભરવાની છે. ન ખબર પડતી હોય સાયબર કાફેમાં જઈને ભરવાની છે. બરાબર છે. કેન્ડિડેટ શુડ keep 2 printout of online application record in future requirement. Application which do not comply with instructions shall be summarily rejected. તમે નહીં કરો તો રિજેક્ટ કરવા. હાઉ ટુ એપ્લાય માટે જે લિંક આપેલી છે તેના ઉપર તમે ક્લિક કરશો. આ ઓજસની વેબસાઇટ ઉપર જવાનું રહેશે અને સ્ટેપ ફોલો કરવાના રહેશે. એ 25 નંબરમાં એ પૂછો કઈ રીતે તમે એપ્લાય કરી શકો છો. બરાબર છે. એ તમારે ખાસ જોવાનું રહેશે. એડવર્ટાઇઝમેન્ટ પૂરી થાય છે. થેન્ક યુ ફોર વોચિંગ. નમસ્કાર.